माधव जय बिहारी हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। वेरी मच कीर्ति कुमार प्रभु, खूब खूब धन्यवाद। जय बिहारी हरे कृष्ण प्रभु जी। बैकग्राउंड में नॉइस चालू होता है। हरे कृष्ण। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतः पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय। नमः ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे कृष्ण। आज अपने प्रथम स्कंदना तृतीय अध्यायનો 30મો અને 31મો શ્લોક લેવાનો છે, રાઈટ? 30મા શ્લોકમાં આઈ થિંક ગઈકાલે અનુવાદ સુધી લીધું હતું અને આજે આપણે ભાવાર્થથી ચાલુ કરી શકીએ છીએ। जय राधा माधव कुंज विहार, जय गोपी जन वल्लभ गिरिवरधारी, यशोदानंदन व्रज जन रंजन, यशोदानंदन व्रज जन रंजन, यमुना तीरावन चार, यमुना तीरावन चारी। जय राधा माधव जय बिहारी। हरे कृष्णा। गुरुनाथ फड़के प्रभु। हरे कृष्ण प्रभु जी। भावार्थ वांची શકશો? હા પ્રભુ। ભાવાર્થ બાય એસી ભક્તિ શ્રીલા પ્રભુપાદ की जय। ભગવાન વિશ્વ સ્વરૂપ છે કે વિરાટ રૂપ છે એ વિચારનો ભગવાનના વિવિધ અવતારોની સાથે ઉલ્લેખ કરવામાં આવતો નથી, કારણ કે ભગવાનના ઉપરોક્ત બધા જ અવતારો દિવ્ય છે અને તેમના દેહોમાં ભૌતિકતાની છાંટ પણ નથી। બદ્ધ જીવાત્માનો દેહ અને આત્મા જેમ જુદા હોય છે તેમ અવતારોનો દેહ અને આત્મામાં ભેદ નથી। નવા પૂજકો માટે જ વિરાટ રૂપની કલ્પના કરવામાં આવી છે। તેમના માટે ભૌતિક વિરાટ રૂપ રજૂ કરવામાં આવે છે અને તેમની સમજણ બીજા સ્કંદમાં આપવામાં આવશે।
વિરાટ રૂપમાં જુદા જુદા ગ્રહોને ભગવાનના હાથ પગ વગેરે લેખવામાં આવ્યા છે, પરંતુ જોતા આવા બધા જ વર્ણનો શિખાઉ લોકો માટે છે. તેઓ પદાર્થથી પર કશું સમજી શકતા નથી. ભગવાનની ભૌતિક દેવ તરીકેની કલ્પનાને તેમના સાચા રૂપોની યાદીમાં ગણવામાં આવતી નથી. પરમાત્મા તરીકે ભગવાન દરેક ભૌતિક પદાર્થના અણુઓમાં પણ રહેલા છે, છતાં તેમનું બાહ્ય ભૌતિક રૂપ ભગવાન અને જીવાત્માઓ બંનેને માટે એક કલ્પના માત્ર છે. બધા જીવોના હાલના શરીર પણ સાચા નથી. સાર એ છે કે ભગવાનના દેહ વિરાટ તરીકેના ભૌતિક આકાર માત્ર કાલ્પનિક છે. ભગવાન અને જીવ બંને જીવંત ચેતના છે. તેમના મૂળ દિવ્ય શરીર છે. શ્રીલા પ્રભુપાદ કી જય. જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને નામિને. નમસ્તે સારસ્વતી દિવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બહુ જ મહત્વનો પોઈન્ટ છે આર્યો. એકચ્યુઅલી ધ્યાનથી સાંભળવાની હોય છે અને ગંભીરતાપૂર્વક સમજવાની હોય છે. તો શું અમે ધ્યાનથી નથી સાંભળતા રોજે? એવું કે કોઈ ના, રોજે ધ્યાનથી જ સાંભળો છો. પણ આ પોઈન્ટ જરા છે એવું. અને આ શ્લોક જે છે, આ શ્લોકમાં શ્રીલા પ્રભુપાદે બે આચાર્યોની કોમેન્ટ્રી જે છે આ શ્લોક ઉપરની, એનો સમન્વય કરેલો છે. એક છે શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર મહારાજ અને એક છે શ્રીધર સ્વામી. શ્રીધર સ્વામી ની જે ટીકાઓ હતી ભાગવતમ ઉપરની, તો એક ચૈતન્ય મહાપ્રભુના એસોસિએટ જે છે એ લઈને એમની પાસે આવે છે કે આ યોગ્ય નથી, કે આમાં માયાવાદ લાગે છે. ચૈતન્ય મહાપ્રભુ બહુ ગુસ્સે થાય છે એની પર, એને પાછો મોકલી દે છે કે ખબરદાર જો કે આવી વાત કરી છે. એટલે શ્રીધર સ્વામી જે છે એ ભગવાનના ભક્ત છે, એટલે એના ભક્તના વિરુદ્ધ ભગવાન કાંઈ પણ સાખી લેતા નથી. એટલે એમને જે ટીકા કરી, અને ટીકા કરી એટલે ટીકા એટલે આપણે ગુજરાતીમાં ટીકા એટલે એવું કહીએ કે ભાઈ એનું ખરાબ કીધું, એવું નહીં. એમને જે વર્ણન કર્યું આ શ્લોક ઉપરનું અને શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે જે વર્ણન કર્યું એનો સમન્વય છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા કે પ્રભુપાદ શરૂઆત એ રીતે કરે છે, કારણ કે અનુવાદમાં એવું આવે છે કે ભૌતિક જગતમાં દેખાતા ભગવાનના વિરાટ સ્વરૂપનો ખ્યાલ કાલ્પનિક છે. ભગવાનને રૂપ હોય એ વાતને અલ્પજ્ઞ શિખાઉ લોકો સમજી શકે તે માટે આ કલ્પના છે, પણ ખરી રીતે ભગવાનને કોઈ ભૌતિક રૂપ નથી. એટલે આપણે બીજા અધ્યાયમાં, પ્રથમ સ્કંદના બીજા અધ્યાયમાં આપણે જોયું કે ભગવાનના વિરાટ રૂપની કલ્પના કરવામાં આવી હતી, કે ભગવાનના ચરણ એ પાતાળમાં છે અને ભગવાનનું મસ્તક જે છે એ ઊંચે બ્રહ્મલોકમાં છે. એ રીતે કલ્પના કરવામાં આવી, રાઈટ. એટલે કહેવામાં આવ્યું કે આવું ભગવાનનું વિરાટ સ્વરૂપ છે એ રીતે. અને અહીંયા આગળ પર્ટિક્યુલરલી આ શ્લોકમાં અહીંયા આગળ એવું કહેવામાં આવ્યું છે કે આ વિરાટ રૂપ જે છે એ કાલ્પનિક કહી શકાય, કારણ કે જે લોકો ખરેખર ભગવાનમાં વિશ્વાસ ધરાવે છે અને ભગવાનના દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ જે છે એને ભજે છે, એના માટે વિરાટ રૂપની કાંઈ જરૂર નથી, રાઈટ. બાકી કારણ શું છે કે વિરાટ રૂપ જે છે એ આમ જોવા જાવ તો કલ્પના શું થાય છે કે બધા ભૌતિક જગત એમાં છે, 14 લોક એમાં છે. મધ્યમાં કહો તો કે ભાઈ ભૂરલોક, પછી ઉપર 6 લોકો, અને નીચે 7 લોકો, પાતાળ સુધી ને ઉપર બ્રહ્મલોક સુધી. એટલે કલ્પના, અલ્ટિમેટલી કલ્પના શું છે તો કે ભૌતિક જગતની, ભગવાનના શરીરમાં ભૌતિક જગતને બેસાડવાની કલ્પના છે, રાઈટ. એટલે ભૌતિક જગત તો નાશવંત છે, નાશવંત છે એટલે સ્વાભાવિક છે કે ભગવાનનું શરીર ન હોઈ શકે. ભગવાનનું શરીર તો કેવું છે? દિવ્ય છે. એટલા માટે એ ના હોઈ શકે. અહીંયા આગળ આ વાત શું કામ આવી છે? અહીંયા આગળથી આ 30મા શ્લોકથી લઈને ઓલમોસ્ટ 5 શ્લોક સુધી એક કોમન કોન્સેપ્ટ ઉપર જઈ રહ્યા છીએ આપણે. નોટ ઓનલી ભગવાનના દિવ્ય વિરાટ રૂપ ઉપર, પણ અધરવાઇઝ ઓલ્સો એ બીજો કોન્સેપ્ટ બી આપણે હમણાં થોડી વારમાં ચર્ચા કરીશું. તો મેઇન પોઈન્ટ છે કે લોકો એમ કે આટલા બધા અવતારો અહીંયા આગળ વર્ણન કર્યા અને વિરાટ રૂપને કેમ ભૂલી ગયા?
વિરાટ રૂપ કેમ વાત ના કરી? એ પણ ભગવાનનો અવતાર ગણી શકાય, રાઈટ? આપણે બીજા સ્કંદમાં વિરાટ રૂપ જોયું જ છે, એટલા માટે ખાસ કરીને. તો એના માટે અહીંયા ફોડ પાડવામાં આવ્યો છે કે એ જે વસ્તુ છે એ જે રૂપ છે એ દિવ્ય રૂપ નથી. અને ઘણા લોકોને એવું હોય કે વિશ્વરૂપ જે અર્જુનને બતાવ્યું હતું એ શું અલગ હતું પાછું? વિશ્વરૂપ ને વિરાટ રૂપમાં શું ફેર છે? વિશ્વરૂપ ને વિરાટ રૂપમાં આમ જોવા જાવ તો વિરાટ રૂપનું પણ જે વર્ણન કર્યું હતું એમાં પણ એવી જ રીતે પગ જે નીચે સુધી પાતાળ સુધી ને માથું બ્રહ્મલોક સુધી, એટ ધ કોસ્ટ ઓફ રિપીટેશન આઈ એમ ટેલિંગ. બટ વિશ્વરૂપમાં ભગવાન જે રીતે મોં ખોલીને બધા કૌરવોને નહીં, બધા જે યોદ્ધાઓને ચકનાચૂર કરી રહ્યા છે એ વસ્તુનું વર્ણન અહીંયા નહોતું વિરાટ રૂપમાં, રાઈટ? અધરવાઇઝ પ્રભુપાદ 5મા સ્કંદના 5મા અધ્યાયમાં કહે છે કે ઓલમોસ્ટ વન એન્ડ સેમ, બંને સરખા જેવા જ ગણી શકાય. પણ પોઈન્ટ અહીંયા એ નથી. પોઈન્ટ અહીંયા એ છે કે શા માટે ભગવાનના અવતારોમાં વિરાટ રૂપને નથી ગણ્યું? તો એનું કારણ અહીંયા કીધું છે કે ભગવાનના અવતારો બધા દિવ્ય છે. એમના દેહમાં ભૌતિકતાની છાંટ પણ નથી, બિલકુલ નહીં. એમનો દેહ કેવો છે? ચિન્મય દેહ છે. અને એમના દેહ અને એમના આત્મામાં ભેદ નથી. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે, રાઈટ? જે સામાન્ય લોકો કલ્પી જ ના શકે કે દેહ અને આત્મામાં ભેદ કેવી રીતે ના હોય. અને એટલા માટે એ લોકોને કલ્પના કરવા, એમને બધું મોટું મોટું ગમે. એક પાર્ટિસિપન્ટ હતા, એવું કહેતા હતા કે મારો પ્રિય અધ્યાય કયો હતો? કે 11મો અધ્યાય. કેમ? તો કે મને બધું આમ મોટું મોટું ગમે, ભગવાન બી મોટા, રાઈટ? ટુ સ્ટાર્ટ વિથ ઇટ ઇઝ ઓકે. હવે શું બીજે કાંઈ એને કલ્પના જ ના આવી શકે, એની શ્રદ્ધા જ વિકાસ ન પામી શકે તો શું કહી શકાય? પણ પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે આ બધું શીખાવું લોકો માટે છે, રાઈટ? કે જે ભૌતિક વસ્તુથી આગળ કંઈ સમજી નથી શકતા. કે મેં શું જોયું? તો કે મેં મોટામાં મોટી વસ્તુ શું જોઈ છે? તો કે પૃથ્વીનો ગોળો ને મે બી એનાથી મોટો સૂર્યનો ગોળો ને બસ. તો એ બધું ભગવાનના શરીરમાં ફિટ કરવાનું એ લોકો વિચારી શકે. એનાથી આગળ ભગવાન કેટલા મહાન હોય ના સમજી શકે. એટલે દેડકા વાળી વાત જોઈ હતી ને કે કુવામાંનો દેડકો, પછી ત્યાં આગળ સાગરમાંથી દેડકો આવે છે ને કે કેવડો મોટો છે? તો કે એક ઠેકડો મારીને આવડો? તો કે ના, હજી આવડો ના. પછી કુવાના એક બાજુથી બીજા બાજુ ઠેકડો મારે છે. આવડો મોટો? આનાથી તો મોટો નહીં હોય. પેલો માથે હાથ મૂકે કે શું સમજાવું તને કેવડો મોટો, રાઈટ? એટલે ભગવાનના અવતારોમાં વિરાટ રૂપને ગણવામાં આવ્યા નથી. એનું અહીંયા ક્લેરિફિકેશન આપવામાં આવ્યું છે, રાઈટ? દરેક અણુની અંદર ભગવાન છે અને દરેક સર્જનમાં ભગવાન જે કહેવાય કે પ્રેરણા આપે છે ત્યારે બધા સર્જન થાય છે. પણ વિરાટ રૂપ જે કહેવામાં આવે છે એ ભગવાનનું અવતાર નથી, એ ભગવાનનું દિવ્ય રૂપ નથી. એ ક્ષણિક રૂપ છે, ટેમ્પરરી છે. એ ભગવાન પ્રગટ કરે છે અને પછી તરત એને વિલોપ કરી નાખે છે. એટલે વી કેન સે કે ઇટ ઇઝ નોટ એન ઇન્કાર્નેશન. આ એક એંગલ થઈ ગયો આ શ્લોકને સમજવાનો. શ્લોકને સમજવાનો બીજો એંગલ જે છે એ છેલ્લી 4 લાઈનમાં પ્રભુપાદ કવર કરે છે. અહીંયા આગળ પ્રભુપાદ કહે છે કે બદ્ધ જીવોના હાલના શરીર પણ સાચા નથી, બરાબર? ભગવાન અને જીવાત્માઓ બંનેને માટે એક કલ્પના માત્ર છે, રાઈટ? અને ભગવાનના દેહના વિરાટ તરીકેના ભૌતિક આકાર માત્ર કાલ્પનિક છે. ભગવાન અને જીવ બંને જીવંત ચેતના છે ને તેમને મૂળ દિવ્ય શરીર છે. આ બહુ જ ગંભીર શબ્દ, ગંભીર આસ્પેક્ટ છે અથવા તો વિચાર છે. આપણે હંમેશા આપણા શરીરના ઉપલક્ષ્યમાં વાત કરતા હોઈએ કે હું જે છો એ શું છું? તો કે મારું નામ ફલાણું છે. હમણાં આપણે આમ ના કીધું કે ગુરુનાથ પ્રભુ ચાલો વાંચો, એટલે બધા સજાગ થઈ જાય કે ગુરુનાથ પ્રભુનું નામ લીધું, આપણું નથી લીધું, ચાલો છૂટી ગયા. અથવા ગુરુનાથ પ્રભુને એમ થાય ઓહો પકડાઈ ગયા, વાંચવું પડશે. જસ્ટ મજાકમાં કહું છું. પણ આપણી બધાની દેહાત્મ ભાવ હોય અને એવું નથી કે હું એમાંથી પર છું, મને પણ નામ દઈને બોલાવે તો ઓબ્વિયસલી દેટ ઇઝ ધ વે વી હેવ ટુ ડુ. પણ મેઇન વસ્તુ છે કે આપણે હંમેશા શરીરને જે છે એ આપણી જાતને સમજીએ છીએ કે હું જ આ શરીર છું અથવા શરીર જ હું છું. તો અહીંયા આગળ એ ભેદ ક્લિયર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ઓલમોસ્ટ 5 શ્લોકોમાં કન્ટિન્યુઅસલી વિરાટ રૂપ જે છે એ ભગવાન નથી, અને પછી એના ઉપરથી ફર્ધર આગળ જાઓ તો આપણે આ શરીર નથી. એ બે કોન્સેપ્ટ જે છે એ એક સાથે સમજવાના છે. અહીંયા આગળ ભગવાન નું શરીર જેવી રીતે ચિન્મય છે એમ ભગવાને આપણને પણ જે અભિવ્યક્તિ આપી છે આત્મા,
એ પણ ચિન્મય છે. ભગવાન કહે છે ને કે નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક ન ચૈનમ ક્લેદયંતી આપો ન શોષયતી મારુત. આત્માને કોઈ છેદી શકતી, કોઈ શસ્ત્ર છેદી શકતું નથી. નૈનમ છિંદંતી શસ્ત્રાણી, તો નૈનમ દહતી પાવક, એને કોઈ અગ્નિ બાળી શકતો નથી. ન ચૈનમ ક્લેદયંતી આપો, પાણી એને પલાળી શકતું નથી. અને ન શોષયતી મારુત, એટલે કે પવન એને સૂકવી શકતો નથી. આપણું શરીર આપણાને જે આપેલું છે એવું છે, પણ એ આત્માનો સ્વભાવ છે. પણ એની ઉપર આપણી પાસે બે કવર છે. એક કવર છે સૂક્ષ્મ શરીર, જેને કહેવાય મન, બુદ્ધિ ને અહંકાર. અને એની ઉપર એક બીજું શરીર છે કે જેને કહેવાય સ્થૂળ શરીર. આપણે આ પંચમહાભૂતો વાળું જે આ શરીર છે એ રહ્યું. એટલે એકચ્યુઅલી આ બંને જે છે એને પ્રભુપાદ ઉપાધિ કહે છે એમના લેક્ચરમાં. ઉપાધિ આપણને એમ ના કહે કે કોઈ વાર બહુ મોટી ઉપાધિ આવી ગઈ મારી ઉપર, આ આપણી ઉપાધિ છે. કેમ ઉપાધિ છે? તો કે આ ઉપાધિના કારણે આપણે ભવબંધનમાં ફસાય કરીએ છીએ, રાઈટ? આપણે આટલા દિવ્ય હોવા છતાં પણ આપણે ખાવું પડે છે, આપણે પીવું પડે છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ એમના લેક્ચર્સમાં વારે કહેતા હોય, વોટ આર વી, વોટ ઇઝ ધીસ બોડી? ઇટ ઇઝ સિમ્પલી અ બેગ ઓફ સ્ટૂલ, યુરિન એન્ડ પસ. બરાબર, મળમૂત્રથી ભરેલી એક કોથળી છે, બસ, કશું નથી. છતાંય આપણને કેટલો ગર્વ હોય, મારું શરીર, મારું શરીર. નાકમાંથી પણ ઘણું બધું ગંદકી આવતી હોય, કાનમાંથી આવતી હોય. બધાની ડિસ્ક્રાઇબ કરવાની જરૂર નથી, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જેને આપણે હું અને મારું સમજી બેઠા છીએ, એ વસ્તુ જે છે એમાં કાંઈ જ સારું નથી, રાઈટ? અને એને આપણાથી અલગ અહીંયા આગળ કહેવામાં આવ્યું છે. બહુ જ ક્લિયરલી પ્રભુપાદ અહીંયા સમજાવે છે કે આપણા શરીર પણ સાચા નથી. એટલે કે શું, કે શરીર સાચા નથી તો શું કરવાનું? આગમાં કૂદી પડવાનું? ના, એવું નહીં. પણ એને એ રીતે સમજવાથી ઘણી બધી, જેને કહેવાય ને કે પ્રોબ્લેમ્સમાંથી બહાર આવી શકાય છે. શા માટે આ કહેવામાં કીધું છે? પ્રભુપાદ પણ કહે છે, અને પ્રભુના લેક્ચરમાં પણ પ્રભુ કહે છે કે by realizing that we are the soul, we are not the body, we cannot remove the pains, but we can avoid the suffering. બહુ સરસ લાઈન છે ઇંગ્લિશમાં. અને ગુજરાતી કરીએ તો કે આપણે જ્યારે એવું રિયલાઇઝેશન વધતું જાય કે હું આ શરીર નથી, આત્મા છું, તો આપણા ઉપર આવતી વિપત્તિઓ કે દુઃખો જે છે એમાં ઓછા થશે એવું નથી કહેવામાં આવતું. કહેવામાં શું આવે છે કે એ દુઃખો ને વિપત્તિઓ આવશે, છતાંય પણ એના કારણે જે યાતના મળવાની હશે, સફરિંગ્સ, એ સફરિંગ્સ આપણા ઓછા થઈ જશે. દાખલા તરીકે આપણને કોઈ ઓપરેશન કરવાનું હોય, લોકલ એનેસ્થેસિયા આપે. લોકલ એટલે ખબર છે કે દાખલા તરીકે હાથમાં ઓપરેશન કરવાનું હોય તો આટલો ભાગ બહેરો કરી નાખે, અને માણસ જાગતો હોય છતાં પણ ઓપરેશન થતું હોય, અથવા તો મે બી જેને કહેવાય કે ઓછો ભાનમાં હોય, એને ખબર હોય કંઈક ચાલી રહ્યું છે, બટ સ્ટીલ હી ડઝન્ટ ફીલ એની પેન. જેમ જેમ આપણું એ રિયલાઇઝેશન વધતું જાય તેમ તેમ, મને આવું કીધું, તમને ખબર છે હું કોણ છું, રાઈટ? એવું બધું કહેવા વાળા ઘણા બધા હોય. અને that you know, to a large extent, large extent, we can remove that suffering. યાતનાઓ બહુ જ ઓછી થઈ જાય. આ શું કામ આપણે ભાગવતમ, ભગવદ્ ગીતાનું અધ્યયન વારે કરીએ છીએ, અને ખરેખર જે લોકો એમાં ઇન્ટરેસ્ટ ડેવલપ કર્યો છે એ બધા તો ખરેખર એમ કહેવાય કે ગ્રેટ, મહાનતા કહેવાય કે આ વારે સાંભળવાની, સમજવાની, વાંચવાની પ્રક્રિયામાં પોતાનો રસ વિકાસ કર્યો છે. કારણ કે એનાથી જ આપણને ખબર પડે કે હું શરીર નથી, આત્મા છું. જેમ જેમ એ ખબર પડવા મળે વધારે ને વધારે, એમ એનાથી અલગ થઈ શકે, રાઈટ? એનાથી જેને કહેવાય કે એકદમ શરીરના ઉપર આવવા વાળી આધિ વ્યાધિ ઉપાધિથી પોતાને ભિન્ન મહેસૂસ કરી શકે. ગઈકાલે મેં તમને ઉદાહરણ ચર્ચા કરી હતી ને, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ, રાઈટ? એમને બોડીમાં ઘણા બધા જેને કહેવાય કે પેન્સ હોય, બટ he is very dedicatedly he takes Bhagavatam class, very dedicatedly he takes Chaitanya Charitamrita class. મોટા ઓપરેશન થઈ જાય ને પછી ડોક્ટર કે રેસ્ટ કરવાનો છે 3 દિવસ, 3 દિવસ શું 8 કલાકની અંદર તો એ ક્લાસ લેતા હોય, રાઈટ? એમને પેરાલિટિક એટેક હતો, જ્યારે કશું જ મીન્સ બોડીમાં કશું મૂવ ના થઈ શકે, હાથ પગ કશું જ નહીં. ધેન ઓલ્સો વિધિન 3 days he went for the GBC meeting. I mean, so dedicated, so committed for the mission of Srila Prabhupada. Every day he takes note કે કેટલી બુક ડિસ્ટ્રીબ્યુટ થઈ, એવરી ડે, રાઈટ? એટલે
દેટ ઇઝ હાઉ હિઝ કમિટમેન્ટ ઇઝ. એટલે જે લોકો એ રિયલાઇઝેશન કરી શકે છે એ શરીરની યાતનાઓથી ઉપર આવી શકે છે. ઘણી બધી આઈ મીન તપ ઇઝીલી કરી શકે, જે સામાન્ય વ્યક્તિને મુશ્કેલ હોય એ સરળતાપૂર્વક એ તપ કરી શકે. અને એમની શરીર છોડવાની પદ્ધતિઓ પણ એકદમ જેને છે ને દૈવી હોય છે. આપણને લાગે કે સામાન્ય વ્યક્તિને શરીર છોડવામાં ખૂબ તકલીફ પડે, બીકોઝ આપણો દેહાત્મ ભાવ હોય, આપણો દેહાભ્યાસ હોય કે ના શરીર હું છું, ભલે ને આપણે જેમ વાત કરીએ એમ કે ઇટ ઇઝ અ બેગ ઓફ સ્ટૂલ એન્ડ યુરિન, બટ સ્ટીલ દેર ઇઝ લોટ ઓફ અટેચમેન્ટ. જે અત્યારે મને એમ થાય ના ના કશું નથી, ઘડીમાં છૂટી રહી, પણ જયારે છોડવાનો ટાઈમ આવે તો અત્યંત કષ્ટ પડે કે છે ને હજારો વીછીઓ ડંખ મારે એટલી વેદના થાય. પણ જે ખરેખર આ રિયલાઇઝેશન અહીંયા જે કીધું છે કે આપણા શરીર સાચા નથી, ટેમ્પરરી છે આપણા શરીર, રાઈટ? સૂક્ષ્મ શરીર, આપણું મન, આપણી બુદ્ધિ બધું ટેમ્પરરી છે. ઘણા બધા દાખલા છે ઇતિહાસમાં. નરોત્તમ દાસ ઠાકુર ગંગામાં એન્ટર થાય છે અને એમનું શરીર દૂધ બની જાય છે. Nobody can identify. માધવાચાર્યજી ભગવાનને ભક્તિ કરવાની મુદ્રામાં બેઠા હોય છે, એમની ઉપર ફૂલ નાખે છે, લોકો નાખ્યા કરે છે, અર્પણ કર્યા કરે છે અને સડનલી એમનો દેહ જે છે એ ગાયબ. ઘણા બધા એવા ઉદાહરણ છે કે કઈ અસર જ ન થાય. જયદેવજી આઈ થિંક એમના હાથને પગ કાપીને એમને કૂવામાં નાખી દેવામાં આવ્યા અને પછી કૂવામાંથી બહાર કાઢ્યા બીજા લોકોએ. તો પણ જેને નાખ્યા હતા અને જેની સાથે કૃત્ય કર્યું હતું એને પણ જેને કહેવાય કે આ ભગવાન એમની ભક્તિ મળે એમને એવી પ્રાર્થના કરતા હતા. એટલે બોડીના પેઇન્સ જે છે એનાથી ઉપર આવી શકે. મનના જે સ્વરો છે, આજે મોટા ભાગે લોકોમાં માનસિક તણાવ, ડિપ્રેશન, હતાશા આ બધું કેમ વધી ગયું છે? શા માટે? સમાજમાં અત્યારે એવું છે કે વન ઓફ ધ બિગેસ્ટ ઇન્ડસ્ટ્રી ઇઝ ફિટનેસ ઇન્ડસ્ટ્રી અને અનધર બિગેસ્ટ ઇન્ડસ્ટ્રી વિચ ઇઝ ઇવોલ્વિંગ ઇઝ અ મેન્ટલ ડિસીઝ. બહુ જબરજસ્ત જેને કહેવાય કે એનો એ ચાલી રહ્યો છે. કેમ? વાય? Because people have stopped coming to Bhagavatam, they have stopped coming to Bhagavad Gita, they have not realized, right? જેટલી વાર આપણે આ વાંચીએ અને સાંભળીએ, પ્રભુપાદે લખ્યું છે કે બદ્ધ જીવોના હાલના શરીર પણ સાચા નથી. જેટલી વાર આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, એની પર આપણે ડૂબકી મારીએ, આપણને એમ થાય કે ખરેખર મને ક્યારે આ રિયલાઇઝેશન આવશે? અને આ રિયલાઇઝેશન આવશે, નહીં આવે તો શું થશે, રાઈટ? મૃત્યુ પહેલા, રાઈટ? એવું આપણને થાય. બહુ અઘરું છે આ રહ્યું, કંઈ સિમ્પલ નથી. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. કહેવું સહેલું છે હું શરીર નથી આત્મા છું, પણ એનું રિયલાઇઝેશન કરવું ઇટ્સ વેરી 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 ડિફિકલ્ટ. પણ જેમ વાંચતા જઈએ, જેમ સમજતા જઈએ, પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્ત જે આવ્યા છે એમના આપણે જોઈએ શું કહેવાય કે ભાવાર્થ, ત્યારે આપણને રિયલાઇઝ થાય કે નહીં આ વસ્તુ સત્ય છે ને આવું આ લોકો આજે ભગવાનના મહાન ભક્તો આવીને ઢોલ વગાડીને કહી ગયા છે, તો ડેફિનેટલી એમાં કંઈક તો એવું હશે કે જે સાચું છે અને મારે એ સમજવું જોઈએ, રાઈટ? અને મારે એ સમજીને મારા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. એટલે ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ અને આપણે વારે વારે એમાં સમજવાનો પ્રયત્ન કરીએ. તમે બધાએ શ્રીલા પ્રભુપાદના લાસ્ટ ડે, છેલ્લા દિવસો, જ્યારે એટલી બધી એમના શરીરમાં પેન હતી, ત્યારે ડોક્ટરો એવું કહે છે કે સામાન્ય વ્યક્તિ હોય ને ત્યારે એ ચીસો પાડશે આ પરિસ્થિતિમાં. પણ પ્રભુપાદ શું કરતા હતા? ભાગવતમનું ભાષાંતર કરતા હતા, એનો અનુવાદ આપતા હતા. આપણે જે વાંચી રહ્યા છીએ ઓલમોસ્ટ આઈ થિંક 10th કેન્ટો હી વોઝ ડુઈંગ. એટલે ઇટ ઇઝ વેરી વેરી રેર કે વ્યક્તિ જે છે પોતાના શરીરથી ઉપર આવી શકે. ડોક્ટરો બધા અચંબિત હતા કે આવું કેવી રીતે હોઈ શકે કે વ્યક્તિ જે છે પોતાના શરીરના જે દુઃખો હોય અને આટલી હદ સુધી ભૂલી શકે. આપણે બીજો બી એક દાખલો આપ્યો હતો ને કે એક ભક્ત જે છે બહુ જ એમને ભગવદ્ ગીતાને આત્મસાત કરેલી અને એમને જ્યારે એક્સિડન્ટ થયો, એમના હાડકામાં લગભગ 17 ભાગી ગયા હતા. અને જ્યારે એ ત્યાં આગળ જાય છે ડોક્ટર પાસે
તો એમના મનમાં ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 11 થી લઈને 30મા શ્લોક ચાલુ હતા, રાઈટ. અને ડોક્ટરે જયારે ફોટો પાડ્યો તો કે આ હાલતમાં કાં તો વ્યક્તિ મારી જોડે બેભાન થઈને આવે, કાં તો એ જે છે એ મારી અહીંયા આગળ ચીસો પાડતો આવે, આખી હોસ્પિટલ ગાજી જાય. તમે કે આટલું કેવી રીતે અભિજ્ઞ થઈ શકો છો? એટલે દેટ ઇઝ વેરી રેર. તમે બધાએ પ્રભુપાદનો કદાચ અંતિમ સમયનો વિડીયો જોયો હોય કે ના હોય, 1 મિનિટની એક નાની ક્લિપ છે, બહુ જબરજસ્ત. એમાં આપણને લાગે કે આટલો માણસ કેવી રીતે જસ્ટ બિફોર ફ્યુ અવર્સ, થોડાક કલાક પહેલા એમના મૃત્યુના, યુ કેન જસ્ટ સી. બહુ જબરજસ્ત. If we enter in devotional service, we get a different nature. And if we engage in the business of sense gratification, we get unskillful. And then the karma is that they hope a love hate. Yeah. And according to the association of different nature, we get a body. Karanam gunasamnasya sapasat janmayam. Therefore, we should always seek good association, devotee association. Then our life will be successful. કેટલું જબરજસ્ત ડેડિકેશન છે. મરણ પથારીએ છે, થોડાક કલાક પહેલા મૃત્યુના. શું આટલું બધું માઇન્ડ ચાલુ? ડોક્ટર કે કોઈ એમનું બોડી આટલું થઈ ગયું હતું, એટલે કશું હતું જ નહીં બોડીમાં. કેટલાય ટાઈમથી તો એ ફૂડ નતા લેતા, અને સ્ટીલ હી ઇઝ ડિક્ટેટિંગ ભાગવતમ, રાઈટ. લાઈક હી ટોલ્ડ અર્લિયર કે કૃષ્ણ કમ્સ ટુ મી, કૃષ્ણ મારા ખભા ઉપર હાથ મૂકીને એક એક શબ્દ લખાવે છે, રાઈટ. લાઈક ધેટના બધું રેકોર્ડ કરીને પછી એમના શિષ્યોએ બધું આપણા માટે આ ભાગવતમ આપી ગયા. અને છેલ્લો મેસેજ શું હતો? કારણમ ગુણ સંગોસ્ય સદ અસદ જન્મ યોનિષુ. એટલે આપણે પણ જો એસોસિએશન સારું રાખીએ, લાસ્ટ કી વર્ડ કે સક્સેસ ક્યારે થાય લાઈફમાં? એસોસિએશન. જે આપણે રોજ જે સવારે, અને ઘણા બધા લોકો સવારે, સાંજે, બપોરે, ઓલ ટાઈમ જે આ એસોસિએશન રાખી રહ્યા છે, ધેટ ઇઝ ધ પર્પસ ઓફ લાઈફ, રાઈટ. હું ને તમે બધા એક સાથે મળીને પ્રભુપાદના શબ્દોનું વિવરણ, ચર્ચા સાંભળી રહ્યા છીએ, બોલી રહ્યા છીએ. That is where we can make a difference. નહીં તો 99.99999 લોકો જે છે એ ચક્રમાં પીસાયા જ કરે છે. We are just trying, right? આ શબ્દો જે છે પ્રભુપાદના, એ સમજીને આપણે જાણવાનો પ્રયત્ન કરવાનો છે. અને આપણે સમજવાનું છે કે આચાર્ય કેટલી મહેનત કરીને ગયા છે. એમને આ બધું કરવાની શું જરૂર હતી? એમને ખબર હતી કે હું જઈશ પણ મારા પુસ્તકો રહેશે, અને એનાથી લોકો ચોક્કસ કૃષ્ણજીના ધામમાં પાછા આવી શકશે. This is where we have to understand. અને ધીરે ધીરે આપણે આ રીતે ચર્ચા કરતા જઈશું, સાંભળતા જઈશું, આપણું પણ રિયલાઇઝેશન સ્લોલી વધશે કે હું શરીર નથી, આત્મા છું. અને then we can really go back to God. આપણે આગળનો શ્લોક લઈશું. 5 શ્લોક આ લાઈનમાં જે છે એ બધા 5 જે છે એ આ જ ડાયરેક્શનમાં આપણને લઈ જાય છે. અત્યંત મહત્વના ચર્ચા ઉપર છે. ભગવદ્ ગીતામાં જેવી રીતે આપણે બીજા અધ્યાયના 11 થી 30 છે, એ જ ડાયરેક્શન છે. અને બધા આચાર્યોએ એને બહુ સરસ રીતે સમજાવ્યું છે. અને પ્રભુપાદનો એક ભાવાર્થનો ફાયદો શું છે? બધા આચાર્યો જે છે એનું એ જે બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ હોય આપણા માટે લઈ આવે. એટલે આપણને જેને કહેવાય ને કે આજુબાજુ ફાંફા મારવાની જરૂર નથી, રાઈટ. ઓકે, શેર કરું છું. 31મો શ્લોક, પ્રથમ સ્કંદ 3ય અધ્યાય 31મો શ્લોક. સ્ક્રીન દેખાય છે? હા પ્રભુ, વિઝિબલ છે. યથા નભસી મેઘો ઘો
रेणुर्वा पार्थिवो अनिले एवं द्रष्टरि दृश्यत्वम् आरोपितं बुद्धिभिः यथा नभसि मेधौघो रेणुर्वा पार्थिवो निले एवं दृष्टरि दृश्यत्वम् आरोपितं बुद्धिभिः यथा नभसि मेधौघो रेणुर्वा पार्थिवो अनिले एवं दृष्टिर्दृश्यत्वम् आरोपितं बुद्धिभिः यथा नभसि मेघो रेणुर्वा पार्थिवो अनिले एवं दृष्टिर्दृश्यत्वम् आरोपितं अबुद्धिभिः यथा नभसि मेघो यथा नभसि मेघो रेणुर्वा पार्थिवो अनिले एवं द्रष्टरि दृश्यत्वम् आरोपितं बुद्धिभिः यथा नभसि मेधौघो रेणुर्वा पार्थिवो निले एवं दृष्टिर्दृश्यत्वम् आरोपितं बुद्धिभिः माता जी यथा नभसि मेघो यथा रेणुर्वा पार्थिवो निले एवं दृष्टिर्दृश्यत्वम् आरोपितं बुद्धिभिः यथा नभसि मेघो रेणुर्वा पार्थिवो अनिले एवं द्रष्टरि दृश्यत्वम्
एवं आरोपितमबुद्धिभिः आरोपितं बुद्धिभिः यथा नभसि मेधौ यथा नभसि मेघो धेनुर्वा पार्थिवो नीले रेणुर्वा पार्थिवो नीले एवं द्रष्टरिदृश्यत्वम् एवं दृष्टरिदृष्टत्वम् आरोपितं बुद्धिभिः आरोपितं बुद्धिभिः આપણે હવે શબ્દાર્થ જોશું. યથા જેમ નભસી આકાશમાં મેઘ ઓઘ ઘટાટોપ વાદળા રેણુ આ તેમજ પાર્થિવ માટીવાળું અનિલે હવામાં એવમ એ રીતે જોનારને દ્રષ્ટિવ્યમ જોવા માટે આરોપિતમ આરોપણ કરાયું છે અબુદ્ધિભિઃ અબુદ્ધ લોકોથી વાદળ અને ધૂળનું પવનથી વહન થાય છે, પણ મૂળમતી લોકો કહે છે કે આકાશ વાદળ છાયું છે અને હવા ધૂળ એવી જ રીતે તેઓ ચેતના ઉપર ભૌતિક દેહની કલ્પના આરોપે છે. એ પોઈન્ટને અલગ રીતે કહેવાનો પ્રયત્ન કર્યો છે અને આપણે એના ભાવાર્થમાં પણ સેમ વધારે ડિટેલમાં પ્રભુપાદ આપણને સમજાવે છે. યસ, આ પણ એક જ પેજનો પેરેગ્રાફ છે, એટલે somebody who does not have can also read, જેની પાસે નથી ભાગવતમ એ પણ સ્ક્રીન જોઈને વાંચી શકે છે, રાઈટ? સો યસ, you can read. Okay. ઇલેશ શાહજી વાંચવું છે? હરે કૃષ્ણ. 1 2 3 4 5 ઓકે. પરેશ શાહ પ્રભુ વાંચો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાતભાઈ ભક્તિ વેદાંત સ્વામી એસી સરસ્વતી. ભગવાન પૂર્ણપણે ચેતન સ્વરૂપે છે અને આપણે તેમને આપણી સ્થૂળ આંખો અને ઇન્દ્રિયો વડે જોઈ શકતા નથી. તેનું આ શ્લોકમાં વિશેષ પ્રમાણ છે. જીવાત્માના દેહમાં રહેલા દિવ્યકરણ આત્માને પણ આપણે શોધી શકતા નથી. આપણે જીવાત્માના શરીરના કે સૂક્ષ્મ મનના બાહ્ય આવરણ તરફ જોઈએ છીએ, પણ શરીરની અંદરના એ ચેતન તત્વોને આપણે જોઈ શકતા નથી. તેથી આપણે સ્થૂળ દેહની હાજરીથી જીવાત્માની હાજરીને સ્વીકારીએ છીએ. તેવી જ રીતે જેઓ પોતાની સ્થૂળ આંખો કે ભૌતિક ઇન્દ્રિયોથી ભગવાનને જોવા ઈચ્છે છે, તેમને ભગવાનના વિરાટ રૂપ નામના પ્રચંડ બાહ્ય સ્વરૂપનું ધ્યાન ધરવાની સલાહ આપવામાં આવી છે. દાખલા તરીકે જ્યારે કોઈ એક સજ્જન સહેલાઈથી જોઈ શકાય એવી પોતાની કારમાં જાય છે, ત્યારે આપણે કારને તેની અંદર બેઠેલા સજ્જન સાથે ઓળખીએ છીએ. જ્યારે રાષ્ટ્રપતિ પોતાની ખાસ ગાડીમાં જાય છે, ત્યારે આપણે કહીએ છીએ રાષ્ટ્રપતિ જાય છે. તત્કાળ પૂરતા આપણે કારને પ્રમુખ સાથે ઘટરૂપ ગણીએ છીએ. એવી રીતે અલ્પ બુદ્ધિ લોકો જ
જરૂરી યોગ્યતા વિના અત્યારે જ ભગવાનના દર્શન કરવાની ઈચ્છા રાખે છે. તેમને પહેલા આ અનંત ભૌતિક બ્રહ્માંડને ભગવાનના રૂપ તરીકે દેખાડાય છે. જો કે ભગવાન તો તેની અંદર પણ છે અને બહાર પણ છે. આકાશની અંદરના વાદળ અને આકાશની નીલિમાને આના સંબંધમાં વધુ સારી રીતે સમજી શકાશે. આકાશ અને આકાશની નીલિમા બંને જુદી વસ્તુઓ છે, છતાં પણ આપણે આકાશનો રંગ વાદળી હોવાનું સમજીએ છીએ. પણ આ તો માત્ર સાધારણ માણસ માટેની સામાન્ય કલ્પના જ છે. ભક્તિ વેદાંત સ્વામીની જય. પ્રભુ હરે કૃષ્ણ. પાઠ કી જય. હરે કૃષ્ણ. બહુ સરસ. અહીંયા એક્ઝામ્પલ સાથે સમજાવવામાં આવ્યું છે. સૂત ગોસ્વામી મહારાજ એક્ઝામ્પલ આપે છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિની નામિને. નમસ્તે સારસ્વતી દેવીએ ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારે. બહુ સરસ અહીંયા ઉપમા આપીને સમજાવે છે આપણને, જે જરૂરી છે સમજવું. એકચ્યુઅલી આપણે બધા ઉપમાથી બહુ સરસ રીતે સમજીએ. ખાવાનો ઉપમા નહીં, જે ઉપમા એટલે કે આવી રીતે જુઓ, આ દેખાય છે ને કે ભાઈ આપણે શેની સાથે કલ્પના કરવાની? ભગવાનનું વિરાટ રૂપને કલ્પના કરવાની, અથવા તો આપણું આ શરીર છે એને આપણે સાચું સમજવાનું. તો એનો અહીંયા બે દાખલા આપ્યા છે કે ભાઈ પહેલો તો એક કે અત્યારે ચોમાસું ચાલે છે એટલે આ દાખલો બહુ જ જેને કહેવાય ને કે ઉપયુક્ત છે કે વાદળ આવી જાય અને આપણે એમ કહીએ કે આખા આકાશને જેને કહેવાય ને કે ઢાંકી દીધું વાદળે. આપણે કહીએ એવું, પણ એકચ્યુઅલી એવું થોડું છે. આકાશ તો કેટલું વિશાળ છે, વાદળો તો આટલા જ છે. આપણે પ્લેનમાં જર્ની કરીએ તો ખબર પડે કે બહુ જ કંઈ જ નથી આપણે વાદળાની ઉપર જઈએ ત્યારે. અને અધરવાઇઝ પણ ઓલ્સો આપણે વ્હીકલમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ, ઘણી વાર તો એવું હોય કે ગામના એક છેડામાં વરસાદ હોય, વાદળ હોય, અંધારું હોય, અને બીજા છેડામાં મોટો મસ્ત તડકો આવતો હોય. એટલે જ્યાં આગળ જે લોકલી એને એવું લાગે કે વાદળ છવાઈ ગયું છે, એવું એકચ્યુઅલી હોતું નથી. બીજું કે બહુ જ જેને કહેવાય ને કે બવંડર આવે કે પેલું વાવાઝોડું આવે તો ત્યારે પણ એવું લાગે કે જે ધૂળ છે એને આખું બધું વાતાવરણ ભરી દીધું છે. પણ એકચ્યુઅલી એ શું છે? એ ટેમ્પરરી અથવા તો લોકલ ફિનોમેના છે. લોકલ એટલે કે નાની જગ્યામાં થતી ફિનોમેના છે. એવો જ એક બીજો દાખલો આપ્યો છે કે આકાશને આપણે કહીએ છીએ કે વાદળી રંગનું આકાશ છે, ભૂરા કલરનું આકાશ છે, એવું કહીએ છીએ. પણ આકાશને એકચ્યુઅલી કલર છે? આકાશને કોઈ કલર નથી, પણ આપણને દેખાય છે એવું. એવી રીતે આપણને પણ આપણું શરીર જે છે એ ભૌતિક શરીર, અને બહુ તો અનુભૂતિ આપણને સૂક્ષ્મ શરીરની થાય, મનની અનુભૂતિ થાય, મન બુદ્ધિ ને અહંકારની થોડી અનુભૂતિ થાય, બાકી આપણને થતી નથી. એટલે આપણે આત્માને સમજી શકતા નથી. આપણે પેલું 18 દિવસમાં ઉદાહરણ જોઈએ છે ને કે રાજા પક્ષી માટે પાંજરું લાવે છે ને પાંજરાને બહુ સરસ સજાવે છે, ટનાટન એને સરસ ગોલ્ડન કલરથી પેન્ટ કરે છે અને હીરા મોતી જડાવે છે, અને આજુબાજુમાં સરસ એને મ્યુઝિકની વ્યવસ્થા, સરસ પવન આવે એની વ્યવસ્થા. પછી અંદરનો જે પંખી હોય છે, પંખીને તો ભૂલી જ જાય છે. એ પંખી માટે કંઈક ખાવાની જરૂર પડશે, એને કંઈક તરસ લાગશે તો પાણીની જરૂર પડશે, એવું કાંઈ એને રહેતું નથી અને પંખી મરી જાય છે. આપણે બધા શું કરીએ છીએ? આપણે પણ એ રીતે આપણે, કારણ કે આપણે આપણા આત્માને જોઈ શકતા નથી એટલે આપણે એને ઇગ્નોર કરીએ છીએ, નિગ્લેક્ટ કરીએ છીએ. અહીંયા આગળ બીજું એક ઉદાહરણ, અહીંયા આગળ જે બીજો પોઈન્ટ છે કે ભગવાનનું પણ જે સ્વરૂપ જે છે વિરાટ સ્વરૂપ, એ પણ એટલા માટે કે આપણે જોઈ શકીએ છીએ એ વસ્તુ આપણને ભગવાન જેવી લાગે, રાઈટ? અધરવાઇઝ આપણે કલ્પના ના કરી શકીએ. એટલા માટે આપણે એ શરીર વિરાટ રૂપ જે છે એને ગણીએ છીએ. બટ અધરવાઇઝ ભગવાનના અવતાર તરીકે એક મહાન કાર્ય કરવા માટે એ કઈ વિરાટ રૂપ છે નહીં. એટલે ઇટ ઇઝ અ ટેમ્પરરી છે અને ભૌતિક ગણી શકાય, એટલા માટે એને અવતારોમાં ગણ્યું નથી. કારણ કે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણા બધા લોકો જે છે દલીલો કરવા આવી પહોંચે કે આમ તમે કહો છો કે વિરાટ રૂપ છે, વિરાટ રૂપ છે, પણ વિરાટ રૂપને અવતારમાં તો ગણાયું નથી. એટલે એનો છેદ ઉડાડવા માટે અહીંયા આગળ ઉપરી 5 શ્લોકોમાં એની વ્યાખ્યા કરવાનો પ્રયત્ન કર્યો છે. અને એ ઉપરાંત એની સાથે સાથે જે બીજી વાતને વણી લેવામાં આવી છે કે જેવી રીતે ભગવાનનું વિરાટ રૂપ એ ભગવાનનું અવતાર નથી, એવી રીતે આપણું આ શરીર છે એ પણ આપણું સાચું પહેચાન, સાચી આપણી ઓળખ નથી. સાચી ઓળખ આપણી શું છે? આધ્યાત્મિક સ્ફુલ્લિંગ છીએ આપણે, ભગવાનના શાશ્વત અંશ છીએ આપણે, શાશ્વત અંશ. અને એના કારણે આપણે ધારીએ તો ચોક્કસ આપણા
જે મૂળ છે એવા ભગવાનની સેવામાં પાછા જઈ શકીએ છીએ. પણ આપણને એનું જ્ઞાન આપવામાં આવતું નથી. આપણી સ્કૂલોમાં ચોપડીઓમાં ક્યાંય, હવે તો થેન્કફુલી હોપફુલી હજી પણ somehow sometime we will have teaching of Bhagavad Gita in the schoolings, right? નહીં તો આપણે આટલું બધું ભણી ગયા 25 વર્ષ સુધી, કદાચ એનાથી વધારે ઘણા બધા લોકો ભણ્યા હશે, પણ એ ભણી ભણીને આપણને શું શીખવાડવામાં આવે કે કાં તો લોઢું કેવી રીતે બનાવવું, અથવા તો એકાઉન્ટિંગ કેવી રીતે કરવું, અથવા તો સાયન્સમાં H2S નું સંયોજન શું છે, બસ આ બધામાં જ આપણને શીખવાડવામાં આવે છે. ખરેખર જે મનુષ્ય જીવન શેના માટે છે એ તો શીખવાડવામાં આવતું નથી. પ્રભુપાદ અહીંયા કેવો સરસ દાખલો આપે છે. એમના લેક્ચરમાં હંમેશા પ્રભુપાદ આ દાખલો આપે કે રાષ્ટ્રપતિ જતા હોય, એની આનો કાફલો જતો હોય, આખો કાફલામાં કેટલા બધા વ્હીકલ્સ હોય, તો બધા શું કે રાષ્ટ્રપતિ જાય છે. ઇવન એના કાચ બી એવા બનાવ્યા હોય કે દેખાય નહીં કે કઈ ગાડીમાં બેઠા છે, છતાંય બધા કે રાષ્ટ્રપતિ જાય છે, રાઈટ. અને બીજો એક દાખલો પ્રભુપાદ આપે કે તમારે રિક્ષાને બોલાવો હોય તો તમે શું કહો, એ રિક્ષા, રાઈટ. અથવા તો ટેક્સીને બોલાવ્યો તો ટેક્સી, રાઈટ, એમ કહીને તમે બોલાવો એને. અને એકચ્યુઅલી તમે રિક્ષાને બોલાવો છો, રિક્ષા સાંભળે છે ના, રિક્ષામાં બેઠેલો એનો જે રિક્ષા ચાલક છે એ સાંભળીને એ રિક્ષાને આપણી પાસે લઈ આવે, અથવા ટેક્સી ચાલકે લઈ આવે. એટલે એવી રીતે આપણે પણ રિયલાઇઝ કરવું જોઈએ કે આપણે પણ આ વ્હીકલની અંદર બેઠેલા છીએ. આપણને આ વ્હીકલ આપવામાં આવ્યું છે. આપણને તો ઠીક છે, બીજાને પણ ક્યારેક બીજા પ્રત્યે ધૃણા થાય કે એમ થાય કે આ એ યોગ્ય નથી ને એમાં આટલી બધી ખામી છે ને કામી છે, ક્રોધી છે, લોભી છે, કંઈ પણ વિચાર આવે તો વી કેન ઓલવેઝ ટેક શેલ્ટર ઓફ ધીસ. આપણે આનો આશરો લઈ શકીએ. શું કે એ પણ એ વ્યક્તિ નથી, બરાબર. એ વ્યક્તિની અંદર તો આત્મા છે, પણ એની બહાર જે આ બે આવરણો છે, સૂક્ષ્મ શરીર ને સ્થૂળ શરીર, એનું જેને કહેવાય કે જે કંઈ પણ વર્તન છે, બિહેવિયર છે, એ છે, બરાબર. આપણને લાગે કે આવું બધું આ તો બહુ જ હાઈ ચાલે છે, ના એવું નથી. પણ એ રિયલાઇઝેશન થવાથી ઘણા બધા ભક્તો, જેવી રીતે પ્રભુપાદે લખ્યું છે, એમને રિયલાઇઝેશન કર્યું છે. હમણાં જે આપણે ક્લિપ જોઈ, તમે જોયું ને, માય ગોડ, શરીરમાં જો આટલું બધું દર્દ હોય, શરીરમાં બિલકુલ શક્તિનો છાંટો ના હોય, અને છતાંય ભાગવતમ ઉપર ડિસ્કોર્સ આપી શકો, એ પણ મૃત્યુના થોડા કલાકો પહેલા, એ ક્યારે શક્ય બને કે જ્યારે આ રિયલાઇઝેશન કર્યું હોય ત્યારે. અને આવા બધા ભગવાનના એમ્પાવર્ડ એસોસિએટ્સ, જેને કહેવાય શક્તિ અવતારો, એ ભગવાન શું કામ મોકલે છે? આપણા બધા માટે આંખો ખોલવા માટે મોકલે છે કે ધીસ ઇઝ પોસિબલ, ધીસ ઇઝ વેરી મચ પોસિબલ. અને ભગવાન કહે છે એમ સુસુખમ કરતું અવ્યયમ. જેમ જેમ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેમ જેમ આપણે જપ કરતા જશું, તેમ તેમ આપણું રિયલાઇઝેશન વધતું જશે. આ શબ્દો અત્યારે તો આપણને એવું લાગે કે ભાઈ ઘણી વાર તો આ શક્ય જ નથી, રાઈટ. કેવી રીતે હું કેવી રીતે વિચારું કે હું આ શરીર છું, હું આત્મા છું ને શરીર નથી, કેવી રીતે હું વિચારું, રાઈટ. પણ જેમ જેમ જે રસ્તો સુસુખમ, સહેલો રસ્તો છે ને, કઈ વધારે અઘરો તો બતાવ્યો નથી. બીજું કાંઈ એવું નથી કીધું, ખાલી જીભથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો છે. અને બીજા જે આપણે કોઈ પણ રીતે ભક્તોની સાથે સંકળાઈ શકીએ, અને ભક્તો જે રીતે આપણને દેખાય કે એ લોકો કેવી રીતે ભગવાનને ભજી રહ્યા છે, ભક્તો ભોગ લગાવી રહ્યા છે, ભક્તો ભાગવતમ ભગવદ્ ગીતાનું જેને કહેવાય ચર્ચા કરી રહ્યા છે, તો એમાં આપણે જોડાઈએ. બોધયંત પરસ્પરમ, બસ ધેટ મચ ઇટ ઇઝ ઇઝી, બરાબર. કલિયુગમાં તો એવું કીધું જ નથી કે જંગલમાં જઈને તપ કરો, રાઈટ. પ્રભુપાદે ચોખ્ખી ના પાડેલી છે. બાકી વેદોનું અધ્યયન કરો તો એમાં આવે જ આવે કે તમારે આ છોડી દેવું જોઈએ, પેલું છોડી દેવું જોઈએ, ઘરે ના રહેવું જોઈએ, પણ એવું નથી. બહુ જ ક્લિયરલી આપેલું છે, રાઈટ. તો એ કરવાથી આપણે ચોક્કસ આ જે પરિસ્થિતિ છે એને સમજી શકીએ. બીજો જે દાખલો આપેલો છે કે આકાશ જે છે એ કલર, આપણે જે વાત થઈ કે એને ભૂરું કે જે પણ વાદળી ગણવામાં આવ્યું છે, પણ એકચ્યુઅલી આકાશનો કોઈ કલર છે નહીં, રાઈટ. પણ સામાન્ય નાનું બાળક હોય એને ભણવાની શરૂઆત કરે તો કે નીલાસમાં, બરાબર, ને ત્યાંથી જ શરૂઆત કરે. ઇવન મોટા મોટા બી એવું જ માને, જ્યાં સુધી એને ખરેખર ખબર ના પડે કે આકાશ જેવી કોઈ વસ્તુ નથી ને, આ જે ભૂરું દેખાઈ રહ્યું છે એ એકચ્યુઅલી કોઈ એવું પડ નથી કે જેનો કલર ભૂરો છે, રાઈટ. ઇટ ઇઝ જસ્ટ બીકોઝ ઓફ ઇલ્યુઝન, આપણું ભ્રમ છે એટલે ભૂરું દેખાઈ રહ્યું છે. એવી રીતે આપણે આપણી જાતને જયારે અરીસામાં જોઈએ કે આપણે પોતાને જયારે આ શરીર સમજીએ, મને આવું કીધું, મારા વિશે આવું બોલ્યા, અથવા તો પેલો વ્યક્તિ જે છે બહુ જ ખરાબ છે, એ આમ છે તેમ છે, એવું જયારે વિચારીએ ત્યારે આપણે જયારે એને આની સાથે કનેક્ટ કરવાનો પ્રયત્ન કરીએ તો આપણને ચોક્કસ એમ કહેવાય કે અલગ રીતે આખી પરિસ્થિતિની બહાર આવીને જોવાનો એક નવો એંગલ મળે, રાઈટ. નહીં તો મોટા ભાગના લોકો જે કોઈ પણ મેં જોયા છે જે પોતે પણ બહુ જ સફર કરતા હોય છે,
ઇન્ટરનલી એમને ખબર નથી હોતી. એનું કારણ હોય છે કે તે કાન્ટ ફોરગીવ અધર્સ, એ બીજાને માફ નથી કરી શકતા. કેમ માફ નથી કરી શકતા? કોઈએ તમારી જોડે બહુ જ ખરાબ કર્યું, યુ કાન્ટ ફોરગીવ ધેમ ઇવન આફ્ટર લોટ ઓફ ટાઈમ. કેમ? તો એ પોતે જ પોતાના શરીર સાથે એટલા બધા જકડાયેલા હોય. હું જેટલો મારા શરીર સાથે વધારે જકડાયેલો હોઉં એટલો હું બીજાને ફોરગીવ ના કરી શકું. આઈ કેન નોટ, હું એમને માફ ન કરી શકું, રાઈટ. અને કોઈને તમે માફ ના કરો ત્યાં સુધી તમે પોતે અંદરથી પીડાયા કરો, રાઈટ. એને તો કંઈક કરવું જોઈએ મારે. હું ના કરી શકું તો કુદરત કંઈક કરે એને, રાઈટ. એવા ઘણા બધા દાખલા તમને મળતા હોય. અને જ્યાં સુધી એ ભાવના મનમાં હોય ત્યાં સુધી તો પછી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ કરવામાં ઈચ્છા થવી અને તલ્લીનતાથી થવું, એ બંનેમાં થોડીક મુશ્કેલી થાય, રાઈટ. એટલે આ ભાવના જે છે એમાં પણ આપણને ફાયદો કરે છે. જેમ જેમ આ અધ્યયન કરીએ વી કેન ડિટેચ અવર સેલ્સ, રાઈટ. એવું નથી કે એક્શન નથી લેવાના, રાઈટ. કોઈ ઘરમાં આવીને ધાડ પાડે તો રોકવાનું નહીં કે ના હું તો ડિટેચ છું, એવું નહીં. દેટ્સ નોટ ધ કેસ. પ્રભુપાદ કહેતા હતા ને, મેં તમને દાખલો કીધો હતો કે જ્યારે મંદિર બંધાતું હતું ત્યારે સિમેન્ટની જે જગ્યા જ્યાં રાખતા હતા ત્યાં આગળ બરાબર લોકિંગ છે કે નહીં, સિક્યોરિટી છે કે નહીં, બધું પ્રભુપાદ ચેક કરતા હતા પર્સનલી, રાઈટ. બટ દેટ ઇઝ વોટ ઇઝ રિક્વાયર્ડ બાય અસ. એ કરવાનું. અને એ સાથે જ જ્યારે પણ તમને લાગે કે કોઈ વસ્તુ મારા આધ્યાત્મિક વિકાસમાં અડચણરૂપ છે તો એને માફ કરીને વી કેન મૂવ ફોરવર્ડ. ધેન ઓનલી વી કેન પ્રોગ્રેસ, અધરવાઇઝ વી કેન નોટ પ્રોગ્રેસ. લોકો કોઈને, મતલબ આજકાલ એટલું બધું ડિફિકલ્ટ સિચ્યુએશન થઈ ગઈ છે, કોઈને કાંઈ માફ કરવા જ તૈયાર નથી. ધેન હાઉ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ વિલ હેપન? એટલે ભાગવતમના શરણે આવીએ તો આપણને ખબર પડે કે ભાઈ કોઈ પણ શરીર નથી, હું એકલો શરીર નથી એવું નથી, બીજા પણ શરીર નથી, બધા બિચારા પોતપોતાનો સજા ભોગવવા માટે આવેલા છે. એટલે એ, અને આ ભૌતિક જગતની રચના જ એવી છે કે કોઈનાથી કોઈને કાંઈક ને કાંઈક તો થઈ જ જાય. સો ઇફ વી સ્ટોપ ત્યાં ને ત્યાં ઉભા રહેવા કરતા આગળ વધવાનું ચાલુ કરશું તો આપણે પ્રભુપાદની જેમ એમનો ધુતિયાનો છેડો પકડીને વી કેન એન્ટર ઇનટુ ગોલોકા. વિથ ધેટ વી વિલ એન્ડ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે રામ રામ હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે શ્રી કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ. હરે ધન્યવાદ પ્રભુજી. મને એક ક્વેરી હતી જે તમે છેલ્લે પૂરી કરી નાખી. મીન્સ એક છે, મીન્સ જે તમે બોલ્યા હતા ક્ષમા આપવા માટે થઈને, કે આપણે પણ આ ભૌતિક દેહમાં છે, એ પણ આ ભૌતિક દેહમાં છે, અને એ પણ પોતાનું કર્મ પૂરું કરવા માટે આવ્યો છે. અને ભલે ને એને ગમે તેવું કામ કર્યું હોય છતાંય